હેલો એવરીવન, વેલકમ ટુ હાર્દિક સર એકેડમી. હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 9મી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણી ઈ-બુક મેળવી શકો છો, ટેસ્ટ સિરીઝ આપી શકો છો. આ ઉપરાંત તમે લેક્ચરની પીપીટી મેળવી શકો છો અને એક વર્તમાન પત્રિકાનું ફીચર શરૂ કર્યું છે જેમાં દિવસના જે પણ અગત્યના કરંટ અફેર હોય છે માત્ર 2 પેજની અંદર તમે ડાઉનલોડ કરીને પ્રિન્ટ કાઢી શકો છો. શરૂઆત 2 ક્વેશ્ચન છે એ તમને પૂછીને કરીશ. સૌથી પહેલો ક્વેશ્ચન એવો છે કે ભારતીય મહિલા હોકી ટીમ એણે એશિયન ગેમ્સમાં કયો મેડલ મેળવેલો, અને ભારતની પુરુષ ક્રિકેટ ટીમ છે એણે કોને પરાજય આપી એશિયન ગેમ્સમાં ગોલ્ડ મેડલ મેળવેલો છે. આ 2 ક્વેશ્ચન છે એ તમારા માટે છે. ક્વેશ્ચનનો આન્સર તમારે લખવાનો છે કોમેન્ટ બોક્સની અંદર. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ એશિયન ગેમ્સ 2023 એનું સમાપન થઈ ગયું છે. આમાં ભારતે કુલ કેટલા મેડલ મેળવેલા છે? એશિયન ગેમ્સનું છે 8 ઓક્ટોબરે ગઈકાલે સમાપન થઈ ગયું છે. તો આની અંદર ભારતે કુલ 107 મેડલ મેળવેલા છે. તો 107 મેડલ સાથે ભારત છે મેડલ ટેબલમાં 4th રેન્ક ઉપર છે. ફર્સ્ટ રેન્ક ઉપર કોણ છે? ફર્સ્ટ રેન્ક ઉપર છે ચીન, ઓકે. સેકન્ડ રેન્ક ઉપર છે જાપાન, ઓકે. અને થર્ડ રેન્ક ઉપર છે સાઉથ કોરિયા. ઠીક છે. તો આ કુલ પહેલો, બીજો, ત્રીજો ક્રમ યાદ રાખશું અને બાકી ભારતનો ક્રમ યાદ રાખશું, 4th ક્રમ. બરાબર. તો અહીંયા એશિયન ગેમ્સનું સમાપન થઈ ગયું. પ્રથમ ક્રમ ઉપર છે જે હોસ્ટિંગ કન્ટ્રી છે ચીન, એ પ્રથમ સ્થાન ઉપર છે. બીજા ક્રમે જાપાન, ત્રીજા ક્રમે સાઉથ કોરિયા છે. ભારત 107 મેડલ સાથે આમાં ચોથા ક્રમ ઉપર છે. આયોજન ક્યાં થયું હતું? ચીનના અંગગાંવ શહેરની અંદર આનું આયોજન થયું છે. અને આનો મોટો શું રાખવામાં આવ્યો હતો? મોટો હતો હાર્ટ ટુ હાર્ટ એટ ધ ગ્રેટ ફ્યુચર, ઓકે. અને આનું થીમ સોંગ હતું વિથ યુ એન્ડ મી. ક્લિયર? એની થીમ સોંગ છે. બાકી એશિયન ગેમ્સનો અલગથી એક વિડીયો લાવીશ જેમાં એશિયન ગેમ્સની તમામ માહિતીઓ છે આપણે કવર કરી લેશું. આ ઉપરાંત બીજી અગત્યની વાત કહું તો ભારતે સૌથી વધારે મેડલ કેમાં મેળવેલા? અહીંયા તમે જોવો છો 7 મેડલ છે ભારત છે એને શૂટિંગમાં મેળવ્યા છે, ઓકે. ત્યારબાદ 6 મેડલ છે, બરાબર, એ ભારતે એથ્લેટિકની અંદર મેળવેલા છે, ગોલ્ડ. તો સૌથી વધારે ગોલ્ડ આપણને આવ્યા શૂટિંગમાં, એના પછી બીજા ક્રમે એથ્લેટિક્સની અંદર, બરાબર. બાકી સૌથી વધારે મેડલ જોવા જાવ તો એ એથ્લેટિક્સમાં છે, 29 મેડલ છે, અને બાકી તેના પછી શૂટિંગમાં 22 મેડલ છે, બરાબર. તો 2 ઇવેન્ટ છે, એક તો એથ્લેટિક અને શૂટિંગ, એમાં ભારતનું પરફોર્મન્સ બહુ સારામાં સારું છે. સૌથી પહેલા શૂટિંગને મૂકતું, ભલે મેડલ ઓછા છે પરંતુ ગોલ્ડ વધારે છે, કેમ કે રેન્ક ઉપર લાવવા માટે સૌથી વધારે જરૂરિયાત શેની હોય તો કે ગોલ્ડની. તેમાં 7 ગોલ્ડ મેડલ આપણે શૂટિંગમાં મેળવ્યા છે. તો એ 7 ગોલ્ડ મેડલ છે, બરાબર. એના કારણે શૂટિંગ છે એ પ્રથમ આપણે એને પ્રાયોરિટી આપશું. એશિયન ગેમ્સ 2023 એમાં ભારતની પુરુષ કબડ્ડી ટીમ એને ફાઇનલમાં કોને હરાવીને ગોલ્ડ મેડલ મેળવેલું છે? તો ભારતે ગઈકાલે વાત કરી હતી કે આપણે પુરુષની અને મહિલાની બંનેની કબડ્ડી ટીમ છે, બરાબર, એને ગોલ્ડ મેડલ મેળવેલો છે, બરાબર. તો ભારતની જે પુરુષ કબડ્ડી ટીમ છે એને ફાઇનલમાં હરાવ્યું હતું ઈરાનને. તો ઈરાનને હરાવી, બરાબર, અને ભારતે મેળવ્યો ગોલ્ડ મેડલ. આ પુરુષ કબડ્ડી ટીમની વાત થાય છે. તો ભારતની પુરુષ કબડ્ડી ટીમ છે, બરાબર, એને ગોલ્ડ મેડલ જીત્યો છે. અને પુરુષ કબડ્ડી ટીમ છે એને ફાઇનલમાં ઈરાનને હરાવ્યું હતું. કબડ્ડી ટીમના કેપ્ટનને પૂછી શકે તો પવન શહેરાવત છે, બરાબર, એ ભારતની કબડ્ડી ટીમના કેપ્ટન છે. અને બાકી મહિલાની કબડ્ડી ટીમની વાત કરીએ તો મહિલા કબડ્ડી ટીમ છે, બરાબર, એણે પણ ગોલ્ડ મેડલ મેળવેલું છે. અને બાકી મહિલા કબડ્ડી ટીમ છે એણે ફાઇનલમાં ચાઇનીઝ તાઇપે છે એમને હરાવેલું હતું, બરાબર. તો એમને પણ યાદ રાખીશું. હાલમાં જ ગ્લોબલ ઇન્ડિયન એવોર્ડ ગાલા મેળવનાર પહેલી ભારતીય મહિલા કોણ બની છે? તો ગ્લોબલ ઇન્ડિયન એવોર્ડ ગાલા મેળવનાર સૌથી પહેલી ભારતીય મહિલા બન્યા છે સુધા મૂર્તિ. ઓપ્શન એ આપણો આન્સર થશે. તો સુધા મૂર્તિ છે, એમણે હાલમાં જ ગ્લોબલ ઇન્ડિયન એવોર્ડ ગાલા મેળવ્યું છે 2023 માટે, બરાબર. કોના પત્ની છે? નારાયણ મૂર્તિ, જે ઇન્ફોસિસના સ્થાપક છે, એમના પત્ની છે. ઇન્ફોસિસ છે એણે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે એક તો ઈગા સ્વીટેકને નિયુક્ત કર્યા છે અને બીજા રાફેલ નડાલને નિયુક્ત કર્યા છે. બંને ટેનિસના પ્લેયર છે. ઈગા સ્વીટેક પોલેન્ડના છે, રાફેલ નડાલ સ્પેનના છે. તો ઇન્ફોસિસ વિશે 2 અગત્યના મુદ્દા યાદ રાખશું. બાકી નારાયણ મૂર્તિ છે, એમના પત્ની છે સુધા મૂર્તિ. તો એમને અત્યારે 23 માટે મળ્યો છે. નારાયણ મૂર્તિને ક્યારે મળ્યો હતો આ એવોર્ડ? આ 2014માં એમને આ એવોર્ડ મળ્યો હતો. એવોર્ડના કેશ પ્રાઇઝ રૂપે $50,000 રૂપિયાનો રોકડ પુરસ્કાર આપવામાં આવે છે. અને બાકી
આ ઉપરાંત ઘણા બધા વ્યક્તિને પાસ્ટમાં મળી ગયો છે. અનિલ અગરવાલને મળી ગયો છે. ત્યારબાદ રતન ટાટા, રામદેવ બાબા, દીપક ચોપરા, બધા દિગ્ગજો છે એમને પણ આ એવોર્ડ અગાઉ મળેલો છે. 53મો દાદા સાહેબ લાઈફ ટાઈમ અચીવમેન્ટ પુરસ્કાર એનાથી કોને સન્માનિત કરવામાં આવશે? તો આ એકચ્યુઅલમાં જે ફિલ્મફેર સમારોહ થશે એમાં આપવામાં આવશે. તો 53મો દાદા સાહેબ ફાળકે લાઈફ ટાઈમ અચીવમેન્ટ પુરસ્કાર આ 2021 માટે જાહેર કરવામાં આવેલો છે. તો આ વહીદા રહેમાનને આપવામાં આવશે. તો આન્સર આવશે ઓપ્શન એ, વહીદા રહેમાન. હાલમાં જ આની જાહેરાત કરવામાં આવી છે. 2020 માટે આ પુરસ્કાર છે આશા પારેખને મળ્યો હતો, બરાબર. તો એમને પણ આપણે યાદ રાખીશું. તો હાલમાં જ છે વહીદા રહેમાન છે, એમને આ 53મો દાદા સાહેબ લાઈફ ટાઈમ અચીવમેન્ટ પુરસ્કાર આપવામાં આવશે 2021 માટે. જાહેરાત કોણે કરી? સૂચના અને પ્રસારણ મંત્રી છે આપણા અનુરાગ ઠાકુર, એમણે આ જાહેરાત કરી છે. 59માં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારો છે એ દરમિયાન એમને આ પુરસ્કાર મળશે. 2020માં આશા પારેખને મળ્યો હતો. બાકી વહીદા રહેમાન વિશે થોડુંક યાદ રાખો કે 1965માં અને 1968માં એમને ફિલ્મફેર એવોર્ડ મળ્યા હતા બેસ્ટ અભિનેત્રી તરીકે. કઈ કઈ ફિલ્મ માટે? એક તો ગાઈડ અને નીલકમલ. ગાઈડ માટે 1965માં, નીલકમલ માટે 1968માં. ભારત સરકારે પણ એમને પુરસ્કારો આપેલા છે. 1972માં પદ્મશ્રી આપ્યો હતો, 2011માં પદ્મભૂષણ પુરસ્કાર એમને આપેલો હતો. બાકી થોડીક દાદા સાહેબ ફાળકે વિશે વાત કરી લઈએ. દાદા સાહેબ ફાળકે ઘણાને એનું મૂળ નામ ખબર નહીં હોય. ધુંડીરાજ ગોવિંદ ફાળકે આ એનું મૂળ નામ છે. અને આ પુરસ્કાર છે દાદા સાહેબ ફાળકે પુરસ્કાર, એની શરૂઆત થઈ હતી 1969માં, 1969માં એની શરૂઆત થઈ હતી. અને દાદા સાહેબ ફાળકેને ભારતીય સિનેમાના પિતા તરીકે ઓળખવામાં આવે છે. એમની જે સૌથી પહેલી મૂવી હતી એનું નામ છે રાજા હરિશ્ચંદ્ર, અને એ 1913માં રિલીઝ થઈ હતી. ભારતીય ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એમને પિતા માનીએ છીએ. બાકી કરંટ અફેરની પીડીએફ ને બધું જોઈતું હોય તો વોટ્સએપ ચેનલ પણ જોઈન કરી શકો છો. વોટ્સએપ ચેનલની અંદર સ્ટડી રિલેટેડ કન્ટેન્ટ મૂકવામાં આવશે. આ ઉપરાંત જોબ રિલેટેડ અપડેટ પણ મૂકવામાં આવશે, બરાબર. તો ગઈકાલે વીએમસી નો પેપર હતો. વીએમસી નો પેપર પણ આપણે આપણી વોટ્સએપ ચેનલમાં અપલોડ કર્યો હતો, બરાબર. આ બધી જ સ્ટડી રિલેટેડ માહિતીઓ છે એ બધી વોટ્સએપ ચેનલમાં મળતી રહેશે. તો આગળ વધશું. હાલમાં જ ચર્ચામાં રહેલ પુલિકલ લોકકલા શૈલી આ કયા રાજ્ય સાથે સંબંધિત છે? તો પુલિકલ લોકકલા શૈલી છે આ કેરળ રાજ્ય સાથે સંબંધિત છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. એકચ્યુઅલમાં ઓનમના 4 દિવસના સમયગાળા દરમિયાન આ પુલિકલ લોકકલા શૈલીની ઉજવણી કરવામાં આવતી હોય છે, બરાબર. તો આમાં શું કરે ઉજવણીના ભાગરૂપે? તો કે વાઘ જેવી વેશભૂષા છે કાઢવામાં આવે અને વાઘ અને શિકારીનું નાટ્ય રજૂ કરવામાં આવે, બરાબર. આ પુલિકલ લોકકલા શૈલી છે, બરાબર, આવી રીતે ઉજવવામાં આવે છે કેરળની અંદર. એક કનાગી ફેસ્ટિવલ છે એ ઉજવવામાં આવેલો હતો કેરળની અંદર. એ મંગલાદેવી મંદિરમાં ઉજવાય છે કેરળના ઇડુકી જિલ્લામાં. મકરવિલક્કુ તહેવાર પણ કેરળનો પ્રસિદ્ધ તહેવાર છે. કેરળનું મલયાલી નવ વર્ષ છે એને વિશુ કહેવાય છે, બરાબર. ત્યાં આપણે કેમ નૂતન વર્ષ કહીએ છીએ, બરાબર, એવી રીતે કેરળનું મલયાલી નવ વર્ષ છે એ લોકો એને વિશુ કહે છે, બરાબર. ત્યાર પછી અટુકલ પોંગલ તહેવાર છે એ અટુકલ ભગવતી મંદિરમાં ઉજવાય છે. મહિલાઓના સબરીમાલા મંદિર તરીકે તે પ્રખ્યાત છે. ત્રિશુરપુરમ તહેવાર છે વડકુનાથન મંદિરમાં ઉજવાય છે કેરળની અંદર. આ બધા કેરળના અગત્યના તહેવારો છે, એમાંથી કોઈ પણ તહેવાર પૂછી શકાય. હાલમાં જ કયા રાજ્યના લોકપ્રિય ડોગરા વ્યંજન ક્લારી એને જીઆઈ ટેગ મળ્યો છે? તો આ કયા રાજ્યનું છે? આ પ્રોડક્ટ છે જમ્મુ કાશ્મીરની છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ જમ્મુ કાશ્મીરની ક્લારી એક પ્રકારનું આ પનીર હોય છે, બરાબર. તો આ જમ્મુ કાશ્મીરની ડોગરા વ્યંજન ક્લારી છે એને જીઆઈ ટેગ મળ્યો છે. દૂધમાંથી બનાવવામાં આવે છે, જેને ડોગરા જનજાતિ છે, બરાબર, એ ખૂબ પસંદ કરે છે. ક્લારી છે એ દૂધમાંથી બને છે, જેને ડોગરા જનજાતિ પસંદ કરે છે. તો ડોગરા જનજાતિ દ્વારા આ ગાય અથવા તો ભેંસના દૂધમાંથી બનાવવામાં આવે છે. અને સદીઓ જૂની આ પારંપરિક બનાવવાની રીત છે. અને આ એક પ્રકારનું અર્ધ નરમ પનીર છે. અર્ધ નરમ પનીર છે. આ તમે ઇમેજમાં જોવો છો એ પ્રકારે, બરાબર. હાલમાં જ કયા રાજ્યની બસોલી પશ્મિના ક્રાફ્ટ એને જીઆઈ ટેગ મળ્યો છે? બસોલી પેઇન્ટિંગ પણ હતી જમ્મુ કાશ્મીરની, બરાબર, અને બસોલી પશ્મિના ક્રાફ્ટ એ પણ જમ્મુ કાશ્મીરની છે. તો આ બંને જમ્મુ કાશ્મીરના છે જેને જીઆઈ ટેગ મળ્યો છે. બસોલી પેઇન્ટિંગને બહુ પહેલા મળી ગયો હતો, 2-3 મહિના પહેલા, અને આને બસોલી પશ્મિનાને અત્યારે મળ્યો છે. તો આન્સર આવશે જમ્મુ કાશ્મીર. એક પ્રકારની શોલ હોય છે, બરાબર, અને એને ત્યાંના સ્થાનિક લોકો પશ્મિના કહે છે. તો જમ્મુ કાશ્મીરની આ બસોલી પશ્મિના ક્રાફ્ટ છે 100 વર્ષ જૂની પારંપરિક હસ્તકળા છે. અત્યાધુનિક કોમળતા, સુંદરતા અને હળવા વજન માટે આ પ્રસિદ્ધ છે. ઓકે, તો ઊનથી બનેલી એક કાની શોલ છે,
જેને ત્યાંના સ્થાનિક લોકો છે એ પશ્મિના કહે છે. લાકડી અથવા તો સોયનો ઉપયોગ કરીને આ સ્ટોલ બનાવવામાં આવે છે. બાકી જમ્મુ કાશ્મીરના થોડાક પ્રોડક્ટ યાદ રાખો કે જેને હમણાં જીઆઈ ટેગ મળ્યા હતા. પદરવાના રાજમાં છે એને જીઆઈ ટેગ મળ્યો હતો. જમ્મુ કાશ્મીરના છે રામબલ સુલાઈ શહેદને મળ્યો હતો. રાજૌરી ચીકરી વુડન ક્રાફ્ટને મળ્યો હતો. મુશ્કબુદ્દીજી ચાવલને મળ્યો હતો અને બસોલી પેઇન્ટિંગને મળ્યો હતો. આ બધી જ પ્રોડક્ટ છે ક્યાંની છે? જમ્મુ કાશ્મીરની છે. વિશ્વ ડાક દિવસ ક્યારે ઉજવવાનો? 9 ઓક્ટોબર આજે છે. 9 ઓક્ટોબરે વિશ્વ ડાક દિવસ એટલે કે વર્લ્ડ પોસ્ટ ડે ઉજવાય છે. તો હાલમાં જ આજે વર્લ્ડ પોસ્ટ ડે ની ઉજવણી કરવામાં આવી હતી. યુનિવર્સલ પોસ્ટલ યુનિયન છે બરાબર 1969 થી દર વર્ષે 9 ઓક્ટોબરના દિવસને વર્લ્ડ પોસ્ટ ડે તરીકે એટલે કે વિશ્વ ડાક દિવસ તરીકે ઉજવે છે. સૌથી પહેલી વખત છે આ વિશ્વ ડાક દિવસ છે બરાબર એ ક્યારે ઉજવાયેલો હતો? એકચ્યુઅલમાં સૌથી પહેલી વખત 1874માં જ્યારે વર્લ્ડ યુનિવર્સલ પોસ્ટલ યુનિયન છે એની સ્થાપના થઈ હતી સ્વિટ્ઝરલેન્ડમાં. તો ત્યારે આની ઉજવણી કરવામાં આવી હતી 1874માં બરાબર. તો 1874માં આ સૌથી પહેલી વખત ઉજવાયો હતો. યુનિવર્સલ પોસ્ટલ યુનિયનની વાત કરીએ તો એનું મુખ્ય મથક સ્વિટ્ઝરલેન્ડના જેનેવાની અંદર આવેલું છે બરાબર. તો 1874માં આની સ્થાપના થઈ હતી યુનિવર્સલ પોસ્ટલ યુનિયનની 9 ઓક્ટોબરે. એની યાદમાં આ દિવસ ઉજવીએ છીએ. બાકી 2023ની થીમ આની શું છે? ટુગેધર ફોર ટ્રસ્ટ કોલેબરેટિંગ ફોર સેફ એન્ડ કનેક્ટેડ ફ્યુચર. આ એની 2023ની થીમ છે. આઈએફએસ દિવસ ઇન્ડિયન ફોરેન સર્વિસ ડે આની ઉજવણી ક્યારે થાય છે? આ પણ દર વર્ષે 9 ઓક્ટોબરે ઉજવીએ છીએ. તો ઇન્ડિયન ફોરેન સર્વિસ ડે છે દર વર્ષે 9 ઓક્ટોબરે ઉજવીએ છીએ. 2011માં સૌથી પહેલી વખત આપણે ઉજવેલો. આઈએફએસ નું પૂરું નામ થાય ઇન્ડિયન ફોરેન સર્વિસ બરાબર. બાકી ભારતીય વાયુસેનાનો સ્થાપના દિવસ હમણાં જ ગયો ગઈકાલે 8 ઓક્ટોબરે. એ ક્યાં ઉજવ્યો આપણે? પ્રયાગરાજ ઉત્તર પ્રદેશમાં બરાબર. બાકી 9 ઓક્ટોબરે વિશ્વ ડાક દિવસ પણ આપણે જોઈ લીધું. થોડાક વન લાઇનર ક્વેશ્ચન જોઈ લઈએ. તો સૌથી પહેલો વન લાઇનર ક્વેશ્ચન છે આજના વિડીયોની અંદર બરાબર. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સંકલ્પ સપ્તાહની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો 3 થી 9 ઓક્ટોબર દરમિયાન સંકલ્પ સપ્તાહની ઉજવણી કરવામાં આવેલી હતી. હાલમાં જ કયા રાજ્યમાં ચૈતન જળ વિદ્યુત પાવર પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવેલું હતું? તો ચૈતન જળ વિદ્યુત પાવર પ્લાન્ટ આ સિક્કિમમાં બનાવવામાં આવ્યું છે. તો આન્સર આવશે સિક્કિમ. હાલમાં જ ભારત, ઇન્ડોનેશિયા, ઓસ્ટ્રેલિયા આ ત્રણેય દેશો વચ્ચે ત્રિપક્ષીય સમુદ્રી અભ્યાસનું આયોજન થયું હતું. એમાં ભારતીય નૌસેનાના કયા જહાજે ભાગ લીધો હતો? આઈએનએસ સહ્યાદ્રી છે એને ભાગ લીધો હતો આમાં. હાલમાં જ કઈ કંપની દ્વારા 6G ટેકનોલોજીના ઝડપથી વિકાસ માટે કર્ણાટકના બેંગ્લોર ખાતે 6G લેબ છે ખોલવામાં આવેલી હતી. તો નોકિયા છે આ માટે 6G લેબ ખોલી રહી છે. તેથી 6G ટેકનોલોજીનો ઝડપથી વિકાસ થાય બરાબર. તો અહીંયા આપણો 9મી ઓક્ટોબરનો વિડીયો સમાપ્ત કરીએ. મળશું આવતીકાલે 10મી ઓક્ટોબરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ.